હે સહજાનંદ સ્વામી, હે રાજાધિરાજા, અનંત કોટી બ્રહ્માંડના પતિ, અક્ષરધામના મુક્ત ઈશ્વરના ઈશ્વર, તમારી આજ્ઞાથી આ સૂર્યચંદ્ર આકાશમાં છે, તમારી આજ્ઞાથી આ પૃથ્વી શેષ નારાયણને ધારણ કરી છે. તમારો મહિમા તો શેષ સરસ્વતી કહી શકતા નહીં. તો મારા વાલા, હું તો એક પામર જીવ છું, હું છે ને કહી શકું. નારદ સંકાદિકો તો અખંડ તમારું ધ્યાન કરે છે મારા વાલા. અને અમારા સારું તો રામ કૃષ્ણ અવતારનો ત્યાગ કરીને મારા વાલા સપૈયામાં તમે ઘનશ્યામ સ્વરૂપે થયા. તે અનેક જાતની લીલાઓ કરી માતા પિતાને અક્ષરધામમાં મોકલી મારા વાલા તમે અમારા સારું આ લોકમાં આવ્યા. રસ્તામાં કોટા કોકરા તાપ તડકા વરસાદ બરફ અનેક સંકટો સહન કર્યા. દુષ્ટ લોકોને અનેક જાતના ઉપદ્રવ કર્યા. ઓહો મહારાજ, આ જે ભૂલી જાય એના જેવો તો કોઈ પાપી જીવ નહીં. અને મારા વાલા, ઘણા યુગોથી ભવસાગરમાં ભટકું છું, પણ તમારા ધર્મની વાત મને સમજાય નહીં. તેથી મને ખૂબ જ પસ્તાવો પડે છે મારા વાલા. અને તમે હે મારા વાલા, તમારા ઘણા અવતારો થયા એમાં મને ખબર નથી. અને અમારા પણ ઘણા અવતારો થયા એમાં ગર્ભાવસ્થાનું દુઃખ અમે ભોગવ્યું મારા વાલા. પણ આવું ફરીથી નહીં ભોગવવું પડે, ફરીથી પસ્તાવું નહીં પડે એવું મારા વાલા ભક્તિ જ્ઞાન આણજો મારા વાલા. અને હે દયાળુ, હે દીનબંધુ, ઘણા યુગોથી ભવસાગરમાં ભટકું છું. એમાં અમે વનસ્પતિની યોનિમાં, કુવાડાથી કપાણા પશુઓની યોનિમાં મને ભૂખ તરસ વેઠી. અને જળચર અને પક્ષીઓની યોનિમાં અમને પારધીઓએ માર્યા. ઓહો મહારાજ મારા વાલા, આ બધામાંથી અમને દયા કરજો મારા વાલા. તમે તો અમારા હૈયાના હાર છો, મારી ઓખીના તારા છો. ઘડી એક નહીં વિચારો, તમે મારું ઠરવાનું ઠેકાણું છો મારા વાલા. અને આ સંસાર સાગરના ખારા સમુદ્રમાં મીઠી વીરતી છો મારા વાલા. અને કોઈ દેવી દેવીઓનો મને ભરોસો નહીં, બસ એક તમારો જ ભરોસો છે મારા વાલા. અને મુક્તાનંદ બ્રહ્માનંદ જેવી સાચી સત્સંગની સમજણ આપજો. મુરજી બ્રહ્મચારી જેવી, વાસુદેવાનંદ બ્રહ્મચારી જેવું એકાંતીપણું આપજો. અને રઘુનાથ જેવો વૈરાગ્ય આપજો મારા વાલા. નિષ્કુળાનંદ જેવું ઉત્તમ જ્ઞાન આપજો મારા વાલા. અને જાગતા સપનામાં સૃષ્ટિમાં એક તમારું ધ્યાન થજો મારા વાલા. અને આ લોકમાં મારું વગોવણું થજો. અને આ લોકમાં લોકો મને સ્વામીને કહીને બોલાવે મારા વાલા. તમે મારા સન, હું તમારી છું. અને કુડાપંથી સુપંથી નાસ્તિક વેદાંત આ થકી મને રક્ષણ કરજો. કામ ક્રોધ લોભ દેહ અભિમાનથી મારું રક્ષણ કરજો મારા વાલા. અને આ નાદેહ તમારા ધામમાં લઈ જજો. ઘનશ્યામ મહારાજની જય, નરનારાયણ દેવની જય. ગમ્યું હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. ઘનશ્યામ મહારાજની જય.